ડિસ્કવર ગુજરાતીમાં તમારું સ્વાગત છે। આપણા આખા બ્રહ્માંડમાં પૃથ્વી એક એવો ગ્રહ છે જ્યાં જીવન સંભવ છે। આપણી આ અનોખી દુનિયામાં ઘણા એવા જાનવરો હતા જે દેખાવમાં ખૂબ જ મોટા અને ખતરનાક હતા। સમયની સાથે સાથે ઘનઘોર જંગલ, વિશાળકાય પર્વત, ઊંડી નદીઓ, આ બધું જ બદલાઈ ગયું। આપણી આ પૃથ્વી પર માનવ જીવનની શરૂઆત પહેલા ઘણા બધા વિશાળકાય જીવોનું ધરતી ઉપર રાજ હતું, જેમાંથી એક ડાયનાસોરનું નામ સૌથી પહેલા આવે છે। ધરતી પર મળેલ ઘણા અવશેષો બતાવે છે કે અહીં ઘણા બધા વિશાળકાય દાનવ જેવા જાનવરો હતા। આજે ભલે આ જાનવરોનું અસ્તિત્વ આપણી ધરતી ઉપરથી ભલે નાબૂદ થઈ ગયું હોય, પણ વૈજ્ઞાનિકો માને છે કે જે જાનવરોએ આપણી પૃથ્વી ઉપર રાજ કર્યું હતું તેના નાના સ્વરૂપો હજી દુનિયામાં મોજૂદ છે। જો આપણે મગરમચ્છની વાત કરીએ તો આપણી સામે ભલે આજ એ નાના સ્વરૂપમાં હોય, પણ કરોડો વર્ષો પહેલા તેના પૂર્વજો ખૂબ જ વિશાળકાય અને ખતરનાક હતા। તેના પૂર્વજોમાં સાર્કાસોરસ નામની મગરની એક પ્રજાતિ હતી જેને સુપર ક્રોક કહેવામાં આવતી હતી। તે દેખાવમાં ખૂબ જ ખતરનાક અને વિશાળકાય હતા। તો આજની આ વિડીયોમાં અમે તમને આ જ સુપર ક્રોક વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો વિડીયો પૂરી જરૂર જોજો। લગભગ 112 મિલિયન વર્ષો પહેલા સાર્કાસોરસ નામની મગરની એક પ્રજાતિ હતી જેની લંબાઈ 40 ફૂટથી પણ વધારે હતી। મગરની આ પ્રજાતિ અત્યાર સુધીની સૌથી મોટી મગરની પ્રજાતિ હતી। આના જીવનના મળેલ અવશેષ પરથી ખબર પડી કે આનામાં પણ બીજા મગરમચ્છના જબડાની જેમ કમાલની તાકાત હતી। તેની એક બાઇટની તાકાત 9 ટન હતી, જોકે આજના મગરમચ્છની તુલનામાં તે કઈ ગુના વધારે છે અને તેનો વજન 7 થી 8 ટન હતો। આ વિશાળકાય જીવની દૂરબીન જેવી આંખો હતી અને તે તેના શિકારને રાતમાં પણ આસાનીથી જોઈ શકતા હતા। આ વિશાળકાય દાનવના ઉપરના જબડામાં 35 દાંત હતા, જ્યારે નીચેના જબડામાં 31 દાંત હતા। આટલા મોટા જબડાવાળો આ વિશાળકાય દાનવની પકડ એટલી મજબૂત હતી કે આ કોઈ પણ જાનવર અથવા મનુષ્યના 130 હાડકાઓને એકી સાથે ચકનાચૂર કરી દે। તેની પકડમાં ફસાયેલ શિકારનું બચવું અશક્ય હતું। જીવોલોજિસ્ટના મુતાબિક આ જાનવર આજના મગરમચ્છ સાથે ઘણો મળતો ઝૂલતો હતા, પણ તેની બનાવટ એકદમ અલગ છે। આ સુપર ક્રોકના ખોરાકને લઈને ઘણી બધી વાતો સામે આવી હતી, પણ મળેલા અવશેષોના મુતાબિક આ વિશાળકાય મગરમચ્છની ઘણી બધી પ્રજાતિ હતી, જેના નાના ઉંમરના મગરમચ્છ માછલીઓનો પોતાનો ખોરાક બનાવતા હતા, પણ મોટી ઉંમરના વિકસિત મગરમચ્છો ડાયનાસોરને પોતાનો આહાર બનાવતા હતા। શોધકર્તાઓના મુતાબિક આ મગરમચ્છ પાણીની બહાર નીકળીને ડાયનાસોરને પોતાનો શિકાર બનાવતા હતા। શોધકર્તાઓના મુતાબિક એક મોટા વિકસિત સુપર ક્રોકમાં થેરાપોડ ડાયનાસોરની ગરદન તોડવાની ક્ષમતા હતી। ડાયનાસોરના શિકાર કરવાથી આપણે આની તાકાતનો અંદાજો લગાડી શકીએ છીએ કે આ કેટલા ખતરનાક હશે। આ જીવો તાજા પાણીમાં, નદી, ઝીલો અને તળાવોમાં રહેતા હતા। આ સુપર ક્રોક અત્યારના મગરમચ્છથી ડાયરેક્ટ જોડાયેલા નથી, પણ અત્યારના મગરમચ્છ આના દૂરની પ્રજાતિ છે, જેનાથી અત્યારના મગરમચ્છમાં આ સુપર ક્રોકની ઘણી વિશેષતાઓ મેચ થાય છે। તો પણ અત્યારના મગરમચ્છનો આકાર આટલો વિશાળકાય નથી। ભલે આ જીવોનું અસ્તિત્વ 112 મિલિયન વર્ષો પહેલા નાબૂદ થઈ ગયું હોય, પણ આ જીવોના મળેલ અવશેષોમાં શોધકર્તાઓની રુચિ હંમેશાથી રહેલી છે। પહેલીવાર આ જીવ વિશે 1950માં જાણકારી મળી હતી। અલમ્બર ફિલિક્સ નામના એક ફ્રેન્ચ શોધકર્તાને સહારાના રેગિસ્તાનમાંથી આ વિશાળકાય મગરમચ્છનું મસ્તક દાંત જેવા ઘણા નમૂના મળ્યા હતા। આનાથી એ વાત સામે આવી કે આ જીવો ઉત્તર આફ્રિકાના વિસ્તારોમાં રહેતા હતા, જ્યાં અત્યારે સહારાનું રેગિસ્તાન છે। તે સમયે આ વિસ્તારમાં ઘનઘોર જંગલો હતા અને આ જીવો તેવા વાતાવરણમાં રહેવાનું પસંદ કરતા હતા। અમને પૂરો વિશ્વાસ છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે। આવનારા આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં।